મારી બાજુમાં ધ્રુવાંશ ધોરણ 1 નો વિદ્યાર્થી છે. બહુ ડાયો છે, બહુ બ્રિલિયન્ટ છે, હોશિયાર છે. તો આજે બેટા આ શું છે? તો તારા હાથમાં પણ પાસો છે ને, તો પાસો નાખો છો બેટા. અચ્છા, આ કેટલા છે બેટા? એક આ બે છે કે એક છે? એક ને 1 કહેવાય ને. હાલો ધ્રુવાંશ બીજો નાખો. હા, શું આવ્યું ધ્રુવાંશ? શૂન્ય. એટલે ઇંગ્લિશમાં શું કહેશું? 0 કહેશું ને. હા અચ્છા, અને ધ્રુવાંશ બે પાસા નાખ સાથે. હા, હવે આપણે ધ્રુવાંશને કહેશું. ધ્રુવાંશ, આપણે અહીંયા બતાવજો ભાઈ કેમેરામેન. અમારે કેટલા આવ્યા બેટા? 40. કેટલા આવ્યા? 40.